આગળ રેજો વિકાસ ગાંડો થયો છે। આ પ્રકારના બેનરો અમદાવાદ શહેરના વિસ્તારોમાં જોવા મળી રહ્યા છે। કોંગ્રેસ આઈટી સેલે શહેરમાં જ્યાં જ્યાં ગંદકી, રોડ, રસ્તાઓ તૂટ્યા હોય તેવા વિસ્તારોમાં આ પ્રકારના બેનરો લગાવ્યા છે। એક તરફ સોશિયલ મીડિયામાં વિકાસ ગાંડો થયો છે તેની ધૂમ ચાલી રહી છે અને તેવામાં સોશિયલ મીડિયાથી દૂર રહી હવે કોંગ્રેસે બેનર વોર શરૂ કર્યો છે। શહેરના મોટાભાગના વિસ્તારોમાં આ પ્રકારના બેનરો લગાવી કોંગ્રેસના વિકાસની પોલ ખોલી રહ્યા હોવાનો દાવો આઈટી સેલના ચેરમેન રોહન ગુપ્તા કહી રહ્યા છે। જે આટલા દિવસથી અમદાવાદમાં ખાડા પડેલા છે, ગંદકી છે, જે પ્રમાણે રોગચાળો ફેલાયેલો છે, તંત્રની આંખો ખુલતી નહોતી। એટલે તમે નવીન એક અખતરો કરો કે આટલા દિવસ પછી પણ જો તંત્ર જાગતું ન હોય તો આપણે અખતરો કરીએ અને જેવા આ પ્રકારના બેનરો ગઈકાલેથી રાતથી લાગ્યા, ઘણી બધી જગ્યાએ રોડના કામો ચાલુ થઈ ગયા, જ્યાં ગંદકી હતી ત્યાં પણ સફાઈનું સવારથી કામ ચાલુ છે। અમદાવાદના મહદઅંશ વિસ્તારોની અંદર આપ જોઈ શકો છો કે આખો જે વિકાસ ગાંડો થયો છે તે પ્રકારના બેનરો લગાડવામાં આવે છે। ખાસ કરીને અમદાવાદ કોંગ્રેસ આઈટી સેલે આ પ્રકારના બેનરો શહેરના જે મહદઅંશ મોટા મોટા વિસ્તારો છે તે 4 રસ્તાઓ પર આ પ્રકારના બેનરો લગાવી જે પોતાનો જે વિરોધ છે નોંધાવ્યો છે। પરંતુ વિકાસના નામે જે રીતે રાજનીતિ થઈ રહી છે, ખાસ કરીને સીએમ હોય કે પ્રદેશના કોંગ્રેસ પ્રમુખ હોય, તમામ લોકો એક પછી એક વિકાસના મુદ્દે વિકાસ ગાંડો થયો છે, વિકાસ તોફાની બન્યો છે, હજુ પણ વિકાસ એ તોફાની બનશે તે પ્રકારના નિવેદનો આપી એક નવું સૂત્ર ગુજરાતની જનતાને આપ્યું છે। કેમેરામેન સંદીપ સાથે પ્રણવ પટેલ, ETV ન્યૂઝ, અમદાવાદ।